હવે ડોલ્ફિન શો જોવા માટે ગોવા કે પછી દુબઈ જવાની જરૂર નથી. હવે બેટ દ્વારકાના સુંદર બીચ પર તમને ડોલ્ફિન શો, સાઇટ સીન, સનસેટ, બીચ કેમ્પિંગ અને રાત્રે ડીજે પાર્ટી પણ કરવા મળી જશે. તો આ બધી જ મજા માણવા માટે આવી જાઓ ડોલ્ફિન એડવેન્ચર કેમ્પમાં. હા મિત્રો, ડોલ્ફિન એડવેન્ચર કેમ્પમાં આવો અને 2 દિવસ અને 1 રાતના પેકેજમાં તમને બોન ફાયર, કેમ્પિંગ, ટ્રી હાઉસ, ઓખાથી બેટ દ્વારકા બોટ રાઇડ, બીચ સ્વિમિંગ અને એક્ટિવિટી, મરીન વોક અને સનસેટ પોઈન્ટ, ટેન્ટમાં રહેવા માટેની મજા અને ક્યારે ન જોયો હોય એવો બોટ રાઇડમાં ડોલ્ફિનનો નજારો. હા મિત્રો, અહીંયા તમે ફેમિલી કે ફ્રેન્ડ સાથે આવો ને તો તમારા ટ્રીપનો એક્સપિરિયન્સ ખૂબ જ મજેદાર રહેવાનો છે. ડોલ્ફિન એડવેન્ચર કેમ્પમાં તમને બ્રેકફાસ્ટ, લંચ અને ડિનરની પણ સુવિધા મળી જશે અને રાત્રે બોન ફાયર અને મિત્રો સાથે ગરબા પણ એન્જોય કરી શકો છો. અહીંયા તમને બોટથી સુદર્શન બીચ જોવા લઈ જશે, જેનો નજારો ખૂબ જ રમણીય છે. બેટ દ્વારકાના બીચ ઉપર તમને બનાના બોટ રાઇડ, સ્પીડ બોટ રાઇડ, જેટ સ્કી અને હોર્સ રાઇડિંગ પણ કરી શકો છો. તો મિત્રો, હવે દરિયા કિનારે સુકૂનનો અનુભવ કરવો છે તો ડોલ્ફિન એડવેન્ચર કેમ્પ બેટ દ્વારકાનો કોન્ટેક્ટ કરો. સ્ક્રીન પર તેમની બધી ડિટેલ્સ આપેલી છે. આજે જ તેમનો કોન્ટેક્ટ કરો. બાકી વિડીયો ગમે છે તો લાઈક અને ફોલો કરવાનું